સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ ટેસ્ટી એવો પૌવાનો નવો નાસ્તો. એકદમ ઓછા તેલમાં અને ઝટપટ બની જશે. સાથે ટેસ્ટી એવી ચટણી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે મિક્સર જાર લેશું. એમાં 1 કપ પૌવા, તો અહીંયા મેં પૌવા છે એ આપણે જે બટેટા પૌવા બનાવીએ એ જ લીધા છે અને એને દળી લઈશું. તો એકદમ આ રીતે મેં એનો પાવડર કરી લીધો છે અને એક બાઉલમાં કાઢી લઈશું. સાથે એમાં 1 કપ રવો, ઉપમા બનાવવા માટે જે રવો વાપરીએ એ મેં 1 કપ મેજર કરીને લીધો છે. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે અને 1 કપ દહીં ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મિક્સ થઈ જાય એટલે 1 કપ પાણી લેશું. તો જેટલો તમે પૌવા લ્યો એટલો જ રવો, એટલું જ દહીં અને એટલું જ પાણી. જો જરૂર લાગે તો આપણે થોડું પછી વધારે વાપરીશું. થોડું થોડું કરી મેં 1 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. મિક્સ કરી દઈશું. રેગ્યુલર જેવું ઇડલીનું બેટર હોય એવું જ આપણે આ બેટર બનાવવાનું છે. તો બેટર થોડું જાડું છે, તો 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી હું પાછું થોડું ઉમેરી દઈશ. મિક્સ કરી દઈશું. તો તમને ટોટલ અહીંયા પાણી 1 કપ અને 2-3 ટેબલસ્પૂન જેટલા પાણીની જરૂર પડશે. તો બેટર આપણે જાડું જ રાખવાનું છે, તો એ ધ્યાન રાખવાનું. તો આવું થોડું જાડું રહેશે. બેટર તૈયાર છે. ઢાંકી અને 10 મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે નાળિયેરની ચટણી બનાવી લઈશું. મિક્સર જારમાં 2 થી 3 લીલા મરચાં, 1/4 કપ લીલા ધાણા, અડધો કપ લીલા નાળિયેરના ટુકડા, 1/4 કપ ફુદીનાના પાન, અડધા લીંબુનો રસ, 1 ઇંચ આદુના ટુકડા, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને અડધી ટીસ્પૂન કરી અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ. જો તમારું કોકોનટ ગળ્યું હોય તો ખાંડ ઉમેરવાની જરૂર નથી. થોડું પાણી ઉમેરી દઈશું 1/4 કપ જેટલું અને આપણે ચટણી વાટી લેશું. તો આ રીતે મેં ચટણી સ્મૂથ વાટી લીધી છે. તો તમે જોઈ શકો છો તૈયાર છે અને એને સાઈડમાં મૂકીશું. હવે ઇડલી મોલ્ડની જે પ્લેટ હોય એ લઈ લઈશું અને 1 ટીસ્પૂન તેલથી આપણે બધા મોલ્ડને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું. અને સાથે ઇડલી પોટમાં મેં પાણી 3 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને હવે 10 મિનિટ જેવું બેટરને રેસ્ટ થતાં થઈ ગયું છે. બેટર આ રીતે તમે મિક્સ કરશો તો થોડું જાડું થઈ ગયું છે. 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને આપણે બેટરમાં 1 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ કે પછી અડધી ટીસ્પૂન ખાવાના સોડા ઉમેરી મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બેટર આવું હોવું જોઈએ. તો આવું થોડું જાડું અને આવું બેટર આપણું રહેશે. ઇડલી મોલ્ડ જે આપણે ગ્રીસ કરીને રાખ્યું છે એમાં આપણે આ રીતે એક નાના ચમચા જેટલું બેટર આ રીતે ઉમેરી દઈશું. તો લગભગ આવી 2 ઇડલીની પ્લેટ છે મારા પાસે, એટલી તૈયાર થશે ઇડલી તમારી. અને સ્ટીમરમાં આ રીતે આપણે ઇડલી પ્લેટને મૂકી દઈશું. તો આ રીતે 2 પ્લેટને હું મૂકી દઈશ અને હાઈ ફ્લેમ પર આપણે એને 15 મિનિટ માટે બાફીશું. તો 15 મિનિટ માટે હું એને સ્ટીમ કરીશ. 15 મિનિટ જેવું થાય એટલે આપણે નાઈફના મદદથી ચેક કરી લઈશું. તો આ રીતે તો જો બેટર નાઈફ પર આવે તો કાચું છે, નહીંતર બરાબર થઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી ઇડલી પ્લેટને બહાર કાઢી લઈશું અને હલકી 1-2 મિનિટ જેવી ઠંડી થવા દઈશું. અને ચમચીના મદદથી આ રીતે ઇડલીને આપણે પ્લેટમાંથી કાઢી લઈશું. તો આ રીતે ચમચીને એવરી ટાઈમ તમારે થોડી ભીની કરવાની અને પછી તમારે એને આ રીતે એને કાઢી લેવાની. તો આ રીતે હળવા હાથે કાઢવાની. તો તમે જોઈ શકો છો ઇડલી એકદમ પરફેક્ટ એવી જાળીદાર અને એકદમ સોફ્ટ એવી બની છે. આ ઇડલી ગરમ ગરમ તમે ચટણી સાથે કે સાંભાર સાથે પણ સર્વ કરી શકો છો. જો તમારી પાસે ઇડલી બનાવવાનો ટાઈમ ન હોય તો આ ઇડલી ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગે છે. પણ હું આજે એને સાંભાર સાથે નથી સર્વ કરી રહી. એના જગ્યાએ હું આ ઇડલીને એકદમ ટેસ્ટી એવા મસાલામાં એનો વઘાર કરી રહી છું. તો આ રીતે ઇડલી થઈ જાય એટલે આપણે એના પીસીસ કરી લઈશું. તો 1 ઇડલીના 6 થી 8 જેટલા ટુકડા કરી લેવાના. તો આ રીતે વચ્ચેથી એક કટ કરી લઈશું બધી ઇડલીને અને પછી આ રીતે એને 3 થી 4 આ રીતે એના ટુકડા કરી લઈશું અને પછી ઇડલીને આપણે બધા ટુકડાને અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પોચી એવી અને એકદમ જાળીદાર એવી ઇડલી આપણી બની છે. તો ઇડલી જો તમારી પોચી રૂ જેવી ન બનતી હોય તો આવી પૌવાની ઇડલી બનાવશો તો એકદમ રૂ જેવી પોચી બનશે.
હવે આપણે એનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. 1 ટીસ્પૂનથી થોડી ઉપર રાઈ ઉમેરીશું. રાઈને હલકી સતળાવા દઈશું. આ રીતે થોડી ફૂટવા લાગે એટલે એમાં 1 થી 2 ટીસ્પૂન અડદની દાળ ઉમેરીશું અને અડદની દાળનો કલર થોડો બદલાવા દઈશું. જેવો અડદની દાળનો કલર બદલાવા લાગે એટલે આપણે એમાં સૂકા 2 લાલ મરચાં, 1 લીલા મરચાંના ટુકડા અને તમારે જો ઇડલી વઘારે ત્યારે કોઈ પણ વેજીટેબલ ઉમેરવું હોય તો તમે અહીંયા ઉમેરી શકો છો. થોડો હેલ્ધી ઓપ્શન તમારે જો બનાવવો હોય તો. 1 મુઠ્ઠી જેટલા કાજુના ટુકડા ઉમેરી દઈશું. હલકો એને પણ સતળાવા દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરીશું અને થોડું આ રીતે સતળાઈ જાય મીઠા લીમડાના પાન એટલે કટ કરેલી ઇડલી અને સાથે ઉપર 1 થી 2 ટીસ્પૂન સાંભાર પાવડર. તો જે સાંભારમાં આપણે મસાલો વાપરીએ એ મેં ઉમેર્યો, એનાથી બહુ ટેસ્ટી એવો સ્વાદ આવે છે. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર કે પછી સ્વાદ પ્રમાણે તમારે કેટલું તીખું બનાવવું છે એ રીતે, અને 1 ટીસ્પૂન ચાટ મસાલો અને 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હળવા હાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ ઇડલી એકદમ સોફ્ટ બની હોય તો જો તમે એને વધારે જોર કરીને થોડી એને મિક્સ કરશો તો એ તૂટી જશે, એટલા માટે હળવા હાથે મિક્સ કરી દેવાનું. આ રીતે બધી ઇડલી કોટ થઈ જવી જોઈએ અને આપણી આ વઘારેલી પૌવાની ઇન્સ્ટન્ટ ઇડલી તૈયાર છે. તમે આમાં ગાજર ખમણેલું બેટરમાં ઉમેરી શકો છો. કોઈ પણ શાકભાજી ઉમેરો એ થોડા ખમણીને ઉમેરવાના અને પછી આ રીતે વઘાર કરશો તો બધાને બહુ જ ભાવશે. અને આ સાંભાર પાવડરવાળી આવી વઘારેલી ઇડલી તમે ક્યારેય નહીં બનાવી હોય કે ક્યારેય નહીં ટ્રાય કરી હોય અને એકદમ ઝટપટ બની જશે. તો આ રીતે જો તમે આવી રૂ જેવી પોચી પૌવાની ઇન્સ્ટન્ટ ઇડલી આવી વઘારેલી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગરમ ગરમ ચટણી સાથે તમે આ વઘારેલી ઇડલીને સર્વ કરો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.